હવે આ એવી ઋતુ છે કે જેમાં ગમે એટલું ધ્યાન રાખી લો પરંતુ શરદી અને ખાંસી તો થઈ જ જાય. હવે શરદી થઈ જાય એટલે આપણને બીજું કોઈ પણ કામ કરવાનું ગમતું જ નથી. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે .com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. જેવી શિયાળાની ઋતુ શરૂ થઈ જાય એટલે શરદી ખાંસી અને તાવ તો શરૂ થઈ જશે. હવે આ એવી ઋતુ છે કે જેમાં ગમે એટલું ધ્યાન રાખી લો પરંતુ શરદી અને ખાંસી તો થઈ જ જાય. હવે શરદી થઈ જાય એટલે આપણને બીજું કોઈ પણ કામ કરવાનું ગમતું જ નથી. તો મિત્રો, શિયાળાની સિઝનમાં જ્યારે તમને શરદી અને ખાંસી શરૂ થઈ જાય ત્યારે ઘણા બધા લોકો દાદીના નુસ્ખા યાદ કરે છે. હવે આવો નુસ્ખો તમે અત્યારથી જ યાદ રાખી લેજો જેથી આવતા સમયમાં તમને કામ આવે. તો મિત્રો, ચાલો જાણીએ કે એ કયો નુસ્ખો હોઈ શકે. દર્શક મિત્રો, શું તમે કોચાના બિયારણને ઓળખો છો? આ કોચાના બિયારણ તમને ઉપયોગમાં આવી શકે છે. હવે આ કોંચ જે છે એની અંદર કાળા બિયારણ નીકળે છે જેનો પાવડર અથવા ચૂર્ણ આયુર્વેદમાં જડીબુટી તરીકે ઉપયોગમાં લેવાય છે. હવે આ કોંચનો પાવડર એક પ્રોટીન છે જે મહિલાઓને સંતુલિત આહાર બનાવી રાખવામાં પણ મદદ કરશે. હવે જે મહિલાઓ જીમ જવાનું પસંદ કરે છે તેમણે આ જડીબુટી દ્વારા માંસપેશીઓ વધારી શકે છે. તેઓ તેમની બોડીમાં માંસ ઇન્ડેક્શન પણ બનાવી રાખવામાં મદદ કરશે. હવે જો મિત્રો તમે આ જડીબુટીના ચૂર્ણ તરીકે ઉપયોગમાં લો છો તો પણ તમને મદદ મળી શકે છે, કારણ કે આ કોંચની અંદર કેલ્શિયમ, પોટેશિયમ, આયરન, કોપર, ઝીંક, મેગ્નીઝ અને સોડિયમ જેવા તત્વો છે. એટલા માટે જેઓ હિમોગ્લોબિનની કમીથી ઝઝૂમતા હોય એવી મહિલાઓ માટે તો આ કોંચના બિયારણ ખૂબ ઉપયોગી છે અને ઘણા બધા લોકો તેને ખાવાની સલાહ પણ આપે છે. હવે આ સિવાય આયુર્વેદ ચિકિત્સક ડોક્ટર અભિષેક ખરે જણાવે છે કે ગ્રામીણ વિસ્તારમાં મોટાભાગના લોકો શિયાળામાં બાળકોને, જે વયોવૃદ્ધો હોય તેમને શરદી ખાંસી અથવા તો અન્ય બીમારી જકડી લેતી હોય તો એનાથી બચવા માટે આ કોંચના કાળા બિયારણનો પાવડર બનાવીને તેમને ખવડાવવામાં આવે છે. હવે જ્યારે આ કોંચના કાળા બિયારણનો પાવડર બનાવવામાં આવે તો તેને મધ સાથે ઉકાળેલા પાણીમાં નાખી અને ઠંડીના દિવસોમાં આપવામાં આવે છે. હવે આને ખાવાથી શરદી ખાંસી એનું સંક્રમણ ખૂબ ઓછું લાગશે. એટલે જો તમને પણ આવા શિયાળાના આ 4 મહિનામાં શરદી ખાંસીની તકલીફ રહેતી હોય તો તમારે પણ આ કાળા બિયારણ ચૂર્ણનું સેવન કરવું જોઈએ જેથી શરદી ખાંસી તમારાથી દૂર રહે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું. ત્યાં સુધી જોતા રહેજો ખબર છે .com.